विद्यार्थी मित्रों, आज आप धोरण छ विषय अंग्रेजी एक्टिविटी 4 ने यूनिट 2 नो अभ्यास करीशू। एमा एक्टिविटी 4 में ए योर टीचर विल रीड द डायलॉग, लिसन टू हर केयरफुली एंड देन रीड इट अलाउड। शिक्षक आ डायलॉग વાંચશે, સાંભળવાનો છે અને પછી તમારે ઘરે મોટેથી વાંચવાનો છે। અલકા, હર ફ્રેન્ડ સબાના એન્ડ યુવરાજ આર ઓન વિઝિટ ટુ અ સર્કસ। અલકા, એની મિત્ર સબાના, યુવરાજ આ લોકો સર્કસની મુલાકાતે ગયા। દે આર વિઝિટિંગ ઇટ ઇન ડે ટાઈમ, અને એ લોકો દિવસના દરમિયાન એની મુલાકાત લીધી। દે આર ઇન અ બિગ કેનવાસ ટેન્ટ, ત્યાં આગળ એક મોટો કેનવાસ એટલે કે કપડનો એક ટેન્ટ તંબુ બનાવેલો હતો। ધ મેનેજર ઇઝ ટોકિંગ ટુ ધેમ, અને મેનેજર એ લોકો સાથે વાત કરી। મેનેજર સેઝ કમ ધીસ વે ચિલ્ડ્રન, આ બાજુ આવો બાળકો। વી હેવ મેની એનિમલ્સ એન્ડ બર્ડ્સ, અમારી પાસે ઘણા બધા પ્રાણીઓ પક્ષીઓ છે। ધે કેન ડૂ વન્ડરફુલ ટ્રીક, તેઓ અદ્ભુત ટ્રીક એટલે કે યુક્તિઓ અપનાવે છે। અલકા સેઝ ઓ યસ વી હર્ડ અબાઉટ ઇટ, અલકા કહે છે કે હા ભાઈ, અમે એના વિશે સાંભળ્યું છે। મેનેજર સેઝ લુક એટ ધીસ મંકી, મેનેજરે કહ્યું કે જો આ વાંદરને જુઓ। હિઝ નેમ ઇઝ અપ્પુ, તેનું નામ અપ્પુ છે। અપ્પુ કેન કાઉન્ટ અપ ટુ 10 એન્ડ ટેલ અસ, અપ્પુ 10 સુધી ગણી શકે અને આપણને જણાવી પણ શકે। અલકા સેઝ સબાના ગીવ હિમ 6 પેબલ, લેટ્સ હિમ કાઉન્ટ। સબાનાને કહે છે કે તું એને 10 લખોટીઓ આપ અને કહે કે ગણી બતાવે। સબાના આઈ કાન્ટ બિલીવ ધીસ, અપ્પુ ઇઝ શોઈંગ 6 ફિંગર્સ, કે ભાઈ આઈ કાન્ટ બિલીવ, આઈ કાન્ટ એટલે મને તો વિશ્વાસ નથી પડતો કે અપ્પુએ 6 આંગળીઓ બતાવી દીધી। મેનેજર સેઝ વેલ ડન અપ્પુ, અપ્પુને અભિનંદન પાઠવ્યા। હેવ ધીસ બનાના, અને એક કેળું આપીને કહે છે કે લે આ કેળું તારા માટે। કમ આઈ વિલ શો યુ સમ અધર એમેઝિંગ એનિમલ એન્ડ બર્ડ્સ, આવો હું તમને બીજા અદ્ભુત પ્રાણીઓ બતાવું, પક્ષીઓ બતાવું। ધીસ વે પ્લીઝ, હિયર ઇઝ ધ પેરોટ, આ રસ્તા પર આવો, અહીંયા એક પોપટ છે। હી કેન ઇમિટેટ એની વોઇસ ઇઝીલી, તે કોઈનો પણ વોઇસ એટલે કે અવાજ જે કંઈ બોલો એનો તરત જ રિપ્લાય આપે છે, ઇમિડિયેટ એટલે એને રિપ્લાય કરવું, એનું એ જ બોલવું। યુવરાજ સેઝ રિયલી લેટ મી ટ્રાય, અહમ સુખ, રિયલી એટલે કે ખરેખર ચલો હું પ્રયત્ન કરું, અહમ સુખ। ધ પેરોટ અ સુ ક, યુવરાજ સેઝ ઇઝન્ટ ઇટ એક્સાઇટિંગ, સબાના કે સબાના આ તો ખરેખર એક્સાઇટિંગ એટલે કે બહુ જ આનંદદાયક રહ્યું। સબાના સેઝ ઓ યસ ઇટ ઇઝ, હા ભાઈ એ ખરેખર ખૂબ સરસ રહ્યું। યુવરાજ ઇન્ટરપ્ટિંગ એટલે કે વચ્ચે રોકીને કહે છે હુ ઇઝ ધેટ ફની મેન, આ ફની મેન એટલે કે એક મજાકિયો માણસ કોણ છે। મેનેજર સેઝ હી ઇઝ અ ક્લોન, એ સર્કસમાં જે બધું કોમેડી કરે ને એને ક્લોન એટલે કે શું કહે, ક્લોનને એકચ્યુઅલી જોકર કે જોકર સોરી જોકર હી કેન પ્લે મેજિક ટ્રીક, એટલે કે તે મેજિક ટ્રીક એટલે કે જાદુની અલગ અલગ ટ્રીકો બતાવે છે। અલકા સેઝ વિલ યુ પ્લીઝ શો અસ ધેટ કેટ, શું તમે અહીંયા મને એક બિલાડી બતાવશો, આઈ હર્ડ ધેટ સી કેન રોલ ઓવર ધ બોલ અલોંગ વિથ મ્યુઝિક, અને મેં એવું સાંભળ્યું છે કે તે રોલ ઓવર એટલે કે બોલને દડાને
ગોલ ગોલ ઘુમાવે છે અને મ્યુઝિક સાથે એને ફેરવે છે, એટલે કે ઉછાળીને હાથમાં લે છે. મેનેજર છે સર્ટનલી, તરત જ કહે છે, હિયર સી ઇઝ, આ રહી તે, ટુ અવર લેફ્ટ, કે તમારી ડાબી તરફ, સી ઇઝ પ્રેક્ટિસિંગ ફોર ધ શો, સી ઇઝ પ્રેક્ટિસિંગ ફોર ધ શો, ફોર ધ શો એટલે શો માટેની તૈયારી કરી રહી છે. અલકા સેઝ, લુક હાઉ ફાસ્ટ સી કેન ડૂ દેટ, અરે વાહ, બહુ ઝડપથી કરે છે ને આ કામે. યુવરાજ સેઝ, આર ધેર વાઇલ્ડ એનિમલ ઇન ધ સર્કસ સર, શું અહીંયા આગળ જંગલી પ્રાણીઓ પણ છે સાહેબ? મેનેજર સેઝ, યસ વી હેવ, અહીંયા ઘણા બધા જંગલી પ્રાણીઓ પણ છે. લુક એટ પપ્પુ ધ ટાઈગર, જુઓ પેલો વાઘ છે જેનું નામ પપ્પુ છે, હી કેન જમ્પ થ્રુ અ બર્નિંગ રિંગ, તે રિંગમાંથી કૂદે છે, અને તે રિંગ કેવી છે, સળગતી રિંગ, રિંગની અંદર એટલે કે ચારે બાજુ સળગાવવામાં આવે છે અને વચ્ચેથી કૂદાવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે ઘણી વખત જોયું હશે સર્કસમાં એ પ્રમાણે. અલકા સેઝ, વોટ આર ધોઝ એલિફન્ટ ડુઈંગ ધેટ, શું પેલા હાથીઓ શું કરી રહ્યા છે ત્યાં? મેનેજર સેઝ, ધે આર પ્રેક્ટિસિંગ ફોર ધ શો, તેઓ શોની પ્રેક્ટિસ કરી રહ્યા છે. ધે કેન ડાન્સ એન્ડ પ્લે ફૂટબોલ, તેઓ ડાન્સ કરી રહ્યા છે, ફૂટબોલથી રમી રહ્યા છે. ચિલ્ડ્રન જસ્ટ લવ ધેર શો, બાળકો એને એ શોને ખૂબ ગમે છે બાળકોને. સબાના સેઝ, હે લિસન, હે એટલે કે જુઓ, સાંભળો, ધ બેલ ઇઝ રિંગિંગ, એટલે કે બેલ વાગી રહ્યો છે. ઇઝ ઇટ ફોર સમવન, શું ત્યાં કોઈક છે? મેનેજર સેઝ, એક્સક્યુઝ મી ચિલ્ડ્રન, ઇટ ઇઝ ફોર મી, એટલે મેનેજર કહે છે કે ભાઈ બાળકો, એક્સક્યુઝ મી, એ મારા માટે રિંગ વાગી છે. માય રિંગ માસ્ટર ઇઝ કોલિંગ મી, એટલે કે મારા રિંગ માસ્ટર મને બોલાવી રહ્યા છે. મેનેજર સેઝ, રિમૂવિંગ હિઝ માસ્ક એન્ડ કોટ, એટલે કે મેનેજરે પોતાનો કોટ અને મોઢા ઉપર પહેરેલું માસ્ક કાઢી નાખ્યું. વેલ આઈ એમ ચિમ્પાન્ઝી, અને કહે છે કે વેલ, ખૂબ સરસ, કે ભાઈ હું ચિમ્પાન્ઝી છું. હોપ યુ હેડ અ નાઇસ ટાઈમ વિથ મી, હોપ એટલે કે આશા રાખું છું કે તમારી મારી સાથે વિતાવેલો સમય ખૂબ જ સરસ ગયો હશે. બાય, ધ ચિલ્ડ્રન સ્ટેર એટ ચિમ્પાન્ઝી, કમ મેનેજર વિથ ધેર માઉથ ઓપન, અને મોઢા એમના ખુલ્લા રહી ગયા કે અરે આ તો ચિમ્પાન્ઝી હતા, આપણે ફર્યા આખા સર્કસની અંદર, એટલે આમ કહીએ ને આશ્ચર્ય થઈ જાય ને, અને મોઢું ખુલ્લું જાય કે અરે ઓ બાપરે, આપણે તો ચિમ્પાન્ઝી સાથે ફર્યા આખા સર્કસમાં, વાવ. તો આ રીતે સર્કસની મુલાકાત મિત્રોએ લીધી, એને તમારે વાંચીને તૈયાર કરવાનો રહેશે. અને એના માટે એક્ટિવિટી બી આપેલી છે, તો બીમાં સિમ્પલ છે કે એક પેરેગ્રાફમાં આપણે આગળની ખાલી જગ્યા પૂરવાની છે. તો અહીં આગળ લાસ્ટ સન્ડે અલકા એન્ડ હર ફ્રેન્ડ ખાલી જગ્યા ટુ ધ સર્કસ, તો આમાંથી ઉપરથી જે શબ્દો આપેલા છે ક્રિયાપદો એમાંથી લેવાનું છે. વેન્ટ લઈશું પહેલાંમાં, વેન્ટ ટુ ધ સર્કસ, ધે ખાલી જગ્યા ધ મેનેજર ધેર, અને તેઓ મેનેજર, મેનેજર એટલે મળવું, મેટ લખીશું, ધે મેટ ધ મેનેજર, ધ મેનેજર શોડ ધેમ વેરિયસ એનિમલ એન્ડ બર્ડ્સ, મેનેજરે બધા અલગ અલગ પ્રકારના પ્રાણીઓ પક્ષીઓ બતાવ્યા. ઓલ ઓફ ધેમ એન્ડ હર ફ્રેન્ડ ખાલી જગ્યા અપ્પુ, બધા અપ્પુ એટલે કે ઓલ ઓફ ધેમ, બધાએ ભેગા મળી અને અપ્પુ, ફ્રેન્ડ એટલે હર ફ્રેન્ડ અપ્પુ, ખાલી જગ્યા એટલે કે ચિમ્પાન્ઝી, ઇટ ખાલી જગ્યા ધ બોલ, ઇટ અને બોલ, તો એમાં જે આપણે પેરેગ્રાફમાં જોયું કે બોલને શું કરે છે, હવામાં ઉડાડવા, એટલે કે ધ ઇટ, અહીંયા ક્રિયાપદ મૂકીશું, શો ધ બોલ, ધ ખાલી જગ્યા વેર પ્રેક્ટિસિંગ ફોર શો, ધ એલિફન્ટ પ્રેક્ટિસિંગ ફોર ધ શો, એક્સાઇટિંગ, ઇટ વોઝ વેરી એક્સાઇટિંગ,
Everything was very exciting. Alka and her friend were happy. At the end, they found the manager was a chimpanzee. તો આ રીતે બધા ક્રિયાપદો મૂકી પેરેગ્રાફ નોટબુકમાં ફરજિયાત લખવાનો રહેશે. હવે એક્ટિવિટી 5, કે જે આપણે યુનિટમાં સૌથી મહત્ત્વનું છે અને એક્ઝામમાં જ્યારે આપણે પૂછવામાં આવે છે તો આ એક્ટિવિટીમાંથી જ ઘણું બધું પૂછવામાં આવશે. એક્ટિવિટી 5 એટલે કે યુનિટ 2ની અંદર મેન લેસન ધ શીપ ઓફ ડેઝર્ટ, એટલે કે શીપ વહાણ અને ડેઝર્ટ એટલે કે રણ, રણનું વહાણ જેને કહીએ આપણે. રણમાં કોઈ જહાજ નથી હોતું પણ એને એવું નામ આપવામાં આવ્યું છે કે ભાઈ રણનું વહાણ પણ કહી શકાય છે. લાયન સેઝ રોરિંગ, હુ આર યુ, રોરિંગ એટલે ગર્જના કરે છે અને કહે છે કે તું કોણ છે ભાઈ. કેમલ સેઝ લુકિંગ ડાઉન એટ ધ લાયન, કેમલ નીચું જઈને કહે છે, સિંહને જુએ છે. આઈ એમ ધ શીપ ઓફ ધ ડેઝર્ટ, કે હું આ રણનું વહાણ છું. હુ આર યુ, તું કોણ છે. લાયન સેઝ ડોન્ટ યુ નો મી, તું મને નથી ઓળખતો ભાઈ. આઈ એમ ધ કિંગ ઓફ ધ ફોરેસ્ટ, હું જંગલનો રાજા છું. કેમલ આર યુ, ઓ આઈ સી, તમે છો, અરે ભાઈ, આશ્ચર્યથી પૂછે છે કે ભાઈ અરે ભાઈ. લાયન સેઝ યુ કોલ યોર સેલ્ફ ધ શીપ ઓફ ડેઝર્ટ, તું તારી જાતને રણનું વહાણ કહે છે. હાઉ કેન યુ બી અ શીપ, તું કઈ રીતે ભાઈ શીપ બની ગયો. યુ આર એન એનિમલ, તું તો પ્રાણી છે. કેમલ સેઝ લુક એટ માય ફીટ, જો મારા પગને ધ્યાનથી જો. ધે આર થીક એન્ડ પેડેડ, તે એકદમ જાડા છે અને પેડેડ એટલે કે રૂંવાટીવાળા છે, એટલે કે પોચા છે. ધ હોટ સન ડઝ નોટ બર્ન ધેમ, અને આ જે ગરમ ગરમ સૂર્યની કિરણો છે એ મને સળગાવી શકતી નથી અથવા તો દઝાડી શકતું નથી. લાયન સેઝ માય ફીટ આર પેડેડ ટુ, ભાઈ મારા પગમાં પણ ગાદી છે. થોર્ન ડોન્ટ પીક ધેમ એન્ડ આઈ કેન રન 80 કિલોમીટર્સ પર અવર, કે ભાઈ મારા પગમાં પણ એવું છે તારી જેવું જ અને મને કાંટા વાગતા નથી અને હું 80 કિલોમીટર એક કલાકની ઝડપે દોડું છું. કેમલ સેઝ ધેટ ઇઝ ટ્રુ, સાચી વાત છે તારી. યુ કેન 80 કિલોમીટર્સ એન અવર, યુ કેન રન 80 કિલોમીટર્સ એન અવર ઇન ધ ફોરેસ્ટ, બટ યુ કેન રન ઇવન 1 કિલોમીટર ઓન ધ હોટ સેન્ડ, એટલે કે તું જંગલમાં તો દોડી શકે છે 80 કિલોમીટર, પરંતુ આ જે ગરમ ગરમ રેતી છે એમાં તું 1 કિલોમીટર પણ દોડી શકવાનો નથી, દોડી શકતો નથી. લાયન્સીસ મે બી નોટ, બટ કે તારી વાત સાચી છે, પણ તારી વાત સાચી છે પણ. પછીથી કેમલ સેઝ ઇન્ટરપ્ટિંગ એટલે કે વચ્ચે રોકી દે છે, ઇન્ટરપ્ટિંગ એટલે વચ્ચે રોકવું. એન્ડ યુ કાન્ટ લાય વિધાઉટ વોટર ફોર અ વીક, કેન યુ, એવું કહે છે કે ભાઈ તું પાણી વગર એક અઠવાડિયું રહી શકે છે, નથી રહી શકતો ખરું ને. લાયન સેઝ નો આઈ કાન્ટ, સિંહ કહે છે કે ના ભાઈ હું એવું કરી શકતો નથી. આઈ નીડ વોટર એવરી ડે, મારે તો દરરોજ પાણી જોઈએ. બટ ડોન્ટ ટેલ મી, કેન યુ ડુ વિધાઉટ વોટર, પછી બટ એટલે કે પણ તું મને એવું ના કહીશ કે તું પાણી વગર રહી શકે છે. કેમલ યસ આઈ કેન, ઊંટને ઊંટ કહે છે કે હા હું તો રહી શકું છું ભાઈ. ધેર આર નો રિવર્સ ઓન લેક્સ ઇન અ ડેઝર્ટ, કે અહીંયા આગળ કોઈ નદીઓ કે કોઈ તળાવો આ રણમાં હોતા નથી. બટ ધેટ ડઝ નોટ બોધર મી, પરંતુ એ બધું મને કોઈ ખલેલ પહોંચાડતું નથી. આઈ કેન ડ્રિંક 200 બોટલ્સ ઓફ વોટર એટ અ ટાઈમ, હું 200 બોટલ જેટલું પાણી એક જ સમયમાં પી શકું છું. લાયન સેઝ રિયલી, આશ્ચર્યથી પૂછે છે ખરેખર. યુ મસ્ટ હેવ અ બિગ સ્ટમક, તારી પાસે મોટું પેટ છે, એટલું મોટું પેટ છે સ્ટમક એટલે. કમલ કેમલ સેઝ પ્રાઉડલી, એમ ગર્વથી બોલે છે, યસ આઈ હેવ અ બિગ સ્ટમક,
हाँ भाई मारी पासे तो खूब मोटू पेट छे, आई कैन स्टोर वॉटर फॉर अ वीक, हूँ एक अठवाडिया सुधी पानी ने स्टोर एट्ले के जमा राखी सकूँ छूँ। आई कैन स्टोर फूड फॉर टू वीक इवन, अने हूँ जमवानू खावानू तो हूँ बे अठवाडिया सुधी मारा शरीर में राखी सकूँ छूँ। लायन सेज शोइंग अ लॉट ऑफ इंटरेस्ट, अने सीन तो हवे रसप्रद लाग्यू बधुं एटले के मजा पड़वा लागी। डू यू स्टोर फूड इन योर स्टमक, શું તમે ખાવાનું પણ તમારા પેટમાં સંગ્રહી રાખો છો? કેમલ સેઝ નો આઈ ડોન્ટ, ના હું એવું નથી કરતો, આઈ સ્ટોર ઇન માય હમ્પ, એટલે કે હું મારો ખોરાક મારી ખૂંદ ઉપર આવે ને પેલો વાંકી ઢેકો આકાર આવે ને ઊંટની ઉપર એને ખૂંદ કહેવાય, તો એમાં હું મારું ખોરાક રાખું છું। આઈ ઈટ અ લોટ ઓફ ફૂડ એટ વન ટાઈમ, અને હું એક જ સમયમાં ઘણું બધું ખાઈ લઉં છું। ધેન આઈ ડોન્ટ નીડ ટુ ઈટ ફોર અ ફોર્થ નાઇટ, અને હું આટલું બધું ખાધા પછી મને બે ત્રણ રાત્રિઓ સુધી ખાવાની જરૂર પડતી નથી। લાયન સેઝ ધેટ્સ ઇન્ટરેસ્ટિંગ, એટલે કે ખૂબ જ આ તો રસપ્રદ છે ભાઈ, બટ વોટ ડુ યુ ઈટ, પણ તું ખાય છે શું? કેમલ સેઝ આઈ ઈટ લીવ્સ, કે હું પાંદરા ખાઉં છું। લાયન સેઝ બટ ધેર આર નો ટ્રીઝ ઇન અ ડેઝર્ટ, વોટ ડુ યુ ઈટ ધેર, ભાઈ અહીંયા તો કોઈ ઝાડવા દેખાતા નથી તો તું શું ખાય? કેમલ સેઝ ધેર આર થોર્ની બસીસ ઇન ધ ડેઝર્ટ, અહીંયા આગળ થોર્ની એટલે કે કાંટાવાળી અને બસીસ એટલે કે ઝાડીઓ ખૂબ જ આવેલી છે ડેઝર્ટની અંદર, એટલે કે રણમાં કાંટાવાળી ઝાડીઓ બહુ હોય છે। આઈ ઈટ થોર્ન્સ, હું કાંટા ખાઉં છું। ધ થોર્ન ડોન્ટ પીક માય થિક ટંગ, અને કાંટાઓ મારા જીભને સહેજ પણ અડચણ પહોંચાડી શકતા નથી, એટલે કે વાગતા નથી। લાયન સેઝ હાઉ વન્ડરફુલ, અરે કેટલું અદ્ભુત છે ભાઈ આ તો। કેમલ સેઝ કિંગ ઓફ ધ ફોરેસ્ટ, કે જંગલનો રાજા, પ્લીઝ કમ વિથ મી ટુ ધ ડેઝર્ટ, કે પ્લીઝ એટલે કે મહેરબાની કરી મારી સાથે રણમાં આવો। લાયન સેઝ નો પ્લીઝ આઈ કાન્ટ વોક ઓન બર્નિંગ સેન્ડ, ના ભાઈ મહેરબાની કરી મને ના લઈ જઈશ, કારણ કે હું એ તપતી એટલે કે ગરમ ગરમ રેતીમાં હું ચાલી શકતો નથી। બર્નિંગ એટલે કે ગરમ ગરમ। આઈ કાન્ટ સ્ટોર ફૂડ એન્ડ વોટર એન્ડ આઈ કાન્ટ ઈટ થોર્ન્સ, ભાઈ મને હું પાણી પણ નથી સંગ્રહી શકતો, હું કાંટા પણ નથી ખાઈ શકતો, ગુડ બાય એન્ડ ગુડ લક, અને બાય બાય કરી દેશે કે ભાઈ ગુડ બાય અને ગુડ લક એટલે કે તારા માટે શુભ રહે બધું। ઓ સીપ ઓફ ડેઝર્ટ, અને કહે છે કે ઓ સીપ ઓફ ડેઝર્ટ એટલે કે રેતીનું જહાજ, ડેઝર્ટ એટલે રણ, તો રણનું જહાજ, ખરેખર તો રણનું જહાજ છે। અહીંયા ઊંટ પાડેલું છે અને એમાં અમુક લેટરો આપેલા છે, તો જો હમ્પ પહેલાં પી લખેલો છે ને ઉપરથી એમાં હમ્પ આવે, એ જે ખોરાક સંગ્રહ કરે છે, તે નીચે આપેલું છે એની તદ્દન એ સ્ટમક કહેવાય। પછી આ કાંટાના ચિહ્નો કાંટાની ઉપર આપેલા છે, તો એ શબ્દો તમારે નોટબુકમાં લખવાના છે, આ સ્પેલિંગો અંદર આપેલા જ છે, એ ખોળીને જાતે જ પ્રયત્ન કરવાનો છે, તો તમને ઊંટ વિશે ઘણી બધી માહિતી મળી રહેશે। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એક્ટિવિટી 5 સુધીનો અભ્યાસ કરી ચૂક્યા છે, અને હવે કેમલ વિશે આપણે એક એસે પણ લખવાનો આવશે, એ આવતા વિડીયોમાં હું તમને સમજાવીશ, અને આવતી એક્ટિવિટી આપણે આવતા વિડીયોમાં લઈશું। થેન્ક યુ, ગુડ બાય।